હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. શું તમે રોજ રોજ ગોળ ગોળ પૂરી ખાઈને થાકી ગયા છો અને મેંદાની પૂરી ખાઈને થાકી ગયા છો? તો આજે આપણે ઘઉંમાંથી સરસ રીતે લેયરવાળી મઠરી સ્ટીક બનાવવાના છીએ, જે બાળકોને પણ ભાવશે અને વડીલો પણ હોશે ખાશે. તો ચાલો કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આ ઘઉંનો લોટ છે એ મેં આવી રીતે બે કપ લીધો છે. આવી રીતે 2 કપ મેં ઘઉંનો લોટ એડ કર્યો છે એમાં. તો આપણે 2 કપ ઘઉંનો લોટ લીધો છે. આ રવો છે એ મેં 5 કપ જ લીધો છે. એમાં આપણે 2 ચમચી ઘી એડ કરવાનું છે. અડધી ચમચી હિંગ એડ કરવાની છે. અજમા છે એ અડધી ચમચી અજમા એડ કરવાના છે. જીરું છે એ પણ અડધી ચમચી જીરું એડ કરવાનું છે. એ તમે હાથેથી ક્રશ કરીને પણ એડ કરી શકો છો આવી રીતે. તીખાનો ભૂકો છે એ પણ અડધી ચમચી તીખાનો ભૂકો એડ કરવાનો છે. લાલ મરચું છે એ અડધી ચમચી એડ કરવાનું છે. હળદર પણ આપણે અડધી ચમચી એડ કરવાની છે. કસૂરી મેથી છે એ પણ એમાં એડ કરવાની છે. એક ચમચી મીઠું એડ કરવાનું છે. બધું મિક્સ કરી લઈશું. તો આપણે બધું ઘી મિક્સ કરી મસાલો આવી રીતે મોણ દઈ દેવાનું છે. લોટ બાંધી લેવાનો છે. પરાઠા જેવો લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈ ગયો છે. અમારે અડધો ગ્લાસ પાણી જોયું. પરોઠા જેવો લોટ બાંધી લેવાનો છે અને થોડી વાર આપણે રેસ્ટ આપવાનો છે. આવી રીતે આવો લોટ બાંધવાનો છે. તો આપણે સાટા બનાવવા માટે 2 ચમચી ઘી એડ કરશું. આ 2 ચમચી ઘી છે અને 2 ચમચી આપણે કોર્નફ્લોર લેવાનો છે. તો 2 ચમચી આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. આવી રીતે મિક્સ કરી અને આપણે એક રોટલી છે એના ઉપર આપણે કેમ લઈ લગાવીએ એમ સાટો મિક્સ કરવાનું છે, જેથી આપણે મઠડી છે એ ફળ એકદમ સરસ થશે. આવી રીતે આપણે ઘી અને કોર્નફ્લોર છે. તો ફ્રેન્ડ્સ, આપણે થોડી વાર રેસ્ટ આપ્યો છે લોટને. આપણે એના લુવા કરી અને મોટી રોટલી બનાવવાની છે. તો આપણે એક ગોળું લઈ અને રોટલી જેવી પતલી વણી લેવાની છે. આવી રીતે વણી લેવાની છે. આપણે જે બનાવ્યું ને ઘી ને કોર્નફ્લોરનું જે સાટા છે એ આપણે ઉપર લગાવવાનું છે. આવી રીતે બધી સરસ રીતે લગાવી દેવાનું. પછી આપણે ફોલ્ડ કરવાનું છે.
આવી રીતે આવી રીતે અને આવી રીતે કરી થોડોક લોટ ભભરાવી પાછું આવી રીતે લગાડી અને પાછું એને ફોલ્ડ કરવાનું છે. આવી રીતે પાછું 2-3 વેલણમાં મારી અને પછી કટિંગ કરી લેશું. આવી રીતે બધા કટ કરી અને તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ આ બીજી રીત બતાવું છું. આવી રીતે રોટલી વણી લેવાની અને આવી રીતે બધું સાટા છે જે ઘી ને કોર્નફ્લોરનું આપણે જે બનાવ્યું છે એ લગાવી દેવાની. લગાવી અને થોડોક પૂરો લોટ ભભરાઈ દેવાનો. કોઈ પણ લોટ ચાલે, મેંદો છે, કોર્નફ્લોર છે, ઘઉં છે, એના ઉપર આપણે બીજી રોટલી મૂકી દેવાની. આવી રીતે પાછું આપણે સાટા લગાવી દેવાનો. આપણે રોલ વાળી લેવાનો. તમે 3 રોટલી કરી શકો છો. બસ જાડી થાય, હું 2 રોટલીની જ કરું છું. તો આવી રીતે આપણે રોલ વાળી લેવાનો. આ પણ સરસ રીત છે. જેને આ ચેક્સ લાંબી સ્ટીક ના ફાવતી હોય એ પણ બધા આવી રીતે કરી શકે છે. આવી રીતે રોલ વાળી આપણે પીસીસ કરી લેવાના છે ગોળ ગોળ. અને એકદમ આપણે અંગૂઠાથી આવી રીતે દબાવી દેવાનું. લેયર દેખાશે અને એક વેલણ મારી દેવાનું આવી રીતે. તો આવી રીતે વણીને આપણે દબાવીને વણી લેવાનું. તો ફ્રેન્ડ્સ આવી રીતે આપણે સ્ટીક તળી લેવાની છે ધીમા તાપે. એકદમ સરસ ઓર મસ્ત છૂટા પડે છે. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આવી રીતે. તો ફ્રેન્ડ્સ આપણી સરસ રીતે એકદમ તળાઈ ગયો છે અને લેયર પણ તમે જોઈ શકો છો એકદમ છૂટા સરસ થયા છે. ફ્રેન્ડ્સ રેડી છે આપણી લેયર મઠરી. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી છે. આવી રીતે તમે પણ બનાવી શકો છો ઘરે અને એકદમ સરસ લેયર પડે છે. અને તમે તો ફ્રેન્ડ્સ મેં તમને બતાવેલી ને કે આ બીજી રીત પણ સરસ થાય છે. આ પણ એકદમ ક્રિસ્પી બને છે અને લેયર પણ એકદમ સરસ બને છે. આ પણ એકદમ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ તમે મારી લેયર બટરી સ્ટીક જોઈ એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બને છે અને બાળકો અને વડીલો એકદમ હોશે હોશે ખાય છે એવી એકદમ સોફ્ટ બને છે અને લેયર પણ બહુ મસ્ત બને છે. તમે મારો વિડીયો જોયો હશે એમાં જોયું હશે કે એકદમ સરસ લેયર બને છે. અને તમે કોઈ ગેસ્ટ આવ્યું હોય તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને તમે સ્ટોર પણ કરી શકો છો. મહિના સુધી એવી ને એવી રહે છે. કોઈ જાતનો કંઈ વાંધો આવતો નથી. અને જો આઉટ ઓફ ઇન્ડિયા હોય કોઈ બાળકો કે છોકરાઓ તો એમને તમે આપી શકો છો. ત્યાં પણ તમે 1-2 મહિના તમે સારી રીતે સાચવી શકે છે અને સારા રહે છે. તો આવી રીતે તમે પણ ઘરે બનાવજો લેયર મઠરી અને તમારે કેવી બની છે એ મને કોમેન્ટમાં કહેજો. અને આવી રીતે મારો વિડીયો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.